ફ્રેન્ડ્સ, અર્પિતા રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કાઠિયાવાડના ધોળાજીના ફેમસ તીખા અને ચટપટા લસણિયા ભૂંગળા બટાકા એઝ સ્ટ્રીટ ફૂડ જે બહુ ફેમસ છે અને 10 થી 15 મિનિટમાં બની જાય છે। તો ચાલો બનાવીએ લસણિયા ભૂંગળા બટાકા। મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો જેથી તમને મારી ટેસ્ટી યમી વાનગીની નોટિફિકેશન પહેલાં મળી જાય। સામગ્રી જોઈ લઈશું। એમાં મેં 500 ગ્રામ બટાકા લીધા છે। એ આવી નાની બટાકી છે। આવી ના મળે તો મોટા બટાકાને પણ તમે કટ કરી શકો છો। લસણની કળી લીધી છે, એ 16 થી 17 છે। આપણે લસણનો ઉપયોગ વધારે કરવાનો છે। ધાણા છે ને સમારી લીધા છે। તેલ છે મોટી 4 થી 5 ચમચી છે। હિંગ 2 ચપટી લીધી છે। મીઠું ટેસ્ટ પ્રમાણે લઈશું। અહીંયા મેં તીખું મરચું લીધું છે, એ 1 ચમચી છે। કાશ્મીરી લાલ મરચું છે 2 ચમચી લીધી છે। ગરમ મસાલો 1 ચમચી, ધાણા જીરું 2 ચમચી, હળદર અડધી ચમચી, આમચૂર પાવડર છે એ મેં અહીંયા 2 ચમચી લીધી છે। બેસન 2 મોટી ચમચી અને ભૂંગરા। પહેલા આપણે બટાકાને બાફી દઈશું। એમાં થોડું મીઠું એડ કરીશું। હવે 2 વિસલ વગાડી દઈશું। બટાકા બફાઈ દઈ સુધી એની આપણે પહેલા ચટણી બનાવી દઈએ। લસણ લઈ લઈશું, આમચૂર પાવડર જે નાની 2 ચમચી લીધી છે મેં, હળદર અડધી ચમચી, ગરમ મસાલો 1 ચમચી, ધાણા જીરું પાવડર 2 ચમચી, તીખું લાલ મરચું 1 ચમચી, કાશ્મીરી લાલ મરચું 2 ચમચી। કાશ્મીરી લાલ મરચાં નાખવાથી એનો કલર સરસ આવે છે। મીઠું આપણે બટાકામાં એડ કર્યું છે એટલે આમાં થોડું લઈશું ટેસ્ટ પ્રમાણે। હવે ક્રશ કરી લઈશું। પીસાઈ ગયું છે, હવે એને નીકાળી દઈશું। થોડું પાણી રેડીને લઈ લઈશું। સરસ હવે બટાકા જોઈ લઈશું। બટાકા ચડી ગયા છે સરસ। હવે આપણે આને છોલી લઈશું। બટાકાને છોલી લીધા છે। હવે આપણે ગ્રેવી કરતા પહેલા બટાકાને આપણે થોડા તેલમાં શેકી લઈશું। પેન લઈશું, એમાં તેલ લઈશું, 1 ચમચી તેલ લઈશું। હવે એમાં જે આ બટાકી છે બધીને થોડી શેકી લઈશું, થોડી બ્રાઉન જેવી થવા દઈશું, હલકી હલકી। આવી રીતને થોડા શેકી લેવાથી સરસ ક્રિસ્પી લાગે છે। તમે આ બટાકાને તળી પણ શકો છો વધારે ક્રિસ્પી જોઈએ તો। બસ થોડા શેકાઈ ગયા છે, હવે ઉતારી લઈશું એને। હવે આપણે જે તેલ લીધું છે લઈ લઈશું। 4 થી 5 ચમચી તેલ લીધું છે। આમાં તેલ વધારે જોઈએ છે, તમારે ઓછું લેવું હોય તો ઓછું પણ લઈ શકો છો।
એમાં જે આપણે જે 2 ચપટી અહીંયા હિંગ લીધી છે લઈ લઈશું. એમાં જે બેસન લીધું છે ને હલકું શેકી લઈશું. એક મિનિટ જેવું આપણે શેકવાનું છે. સરસ શેકાઈ ગયું છે. એમાં જે આપણે ગ્રેવી બનાવી છે એ લઈ લઈશું. સરસ શેકી લઈશું કે લસણ કાચું ના રહે અંદર. ગ્રેવીમાંથી તેલ છૂટું પડ્યું છે, શેકાઈ ગયું છે. હવે એમાં આપણે પાણી એડ કરીશું. અડધો ગ્લાસ પાણી લીધું છે. એમાં આપણે થોડું ટેસ્ટ પૂરતું મીઠું નાખીશું. અને ગ્રેવીમાં પણ નાખ્યું છે, બટાકા બાફામાં પણ નાખ્યું છે, એટલે વધારે નથી લેવાનું, ટેસ્ટ પ્રમાણે લેવાનું છે. હવે એને 3 મિનિટ માટે ચડવા દઈશું. હવે જોઈ લઈશું. સરસ ગ્રેવી જાડી થઈ ગઈ છે. બેસન એડ કરી છે, એનાથી સરસ થિકનેસ મળે છે ગ્રેવીમાં. હવે બટાકાની અંદર એડ કરી લઈશું. હવે 2 મિનિટ એને ચડવા દઈશું, અંદર મિક્સ થવા દઈશું. જોઈ લઈશું. સરસ ગ્રેવી ભરેલી છે બટાકામાં. આપણે ધાણા લઈશું. ગેસ બંધ કરી દઈશું.
તેલ ગરમ થાય એટલે આજે મેં ભૂંગરા લીધા છે અને તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તળી લઈશું. હવે આવી રીતના ચીપિયાથી લઈશું જેથી ભૂંગરામાં તેલ ના ભરાઈ રહે. ચીપિયાથી લેવાથી ભૂંગરામાં તેલ નથી રહેતું. આવી જ રીતે બધા ભૂંગરા તળી લઈશું. ભૂંગરા તળીને તૈયાર થઈ ગયા છે. હવે દેખો બટાકામાં સરસ મસાલો ભરાઈ ગયો છે. હવે એને પ્લેટમાં લઈ લઈશું. તીખા અને ચટપટા લસણિયા ભૂંગરા બટાકા બનીને તૈયાર થઈ ગયા છે. અને ચમચીથી આવી રીતે કટ કરી લઈશું વચ્ચેથી. એની ઉપર ગ્રેવી લઈ લઈશું. એની ઉપર ડુંગળી લઈ લઈશું. ધાણા, ખૂબ ટેસ્ટી બન્યા છે ફ્રેન્ડ્સ. તમે જરૂરથી બનાવજો અને કોમેન્ટ સેક્શનમાં જરૂર લખશો કે કેવા બન્યા. ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને લાઈક આપો. મારી રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો તમારી ફેમિલી મેમ્બર્સમાં શેર કરો. થેન્ક યુ ફ્રેન્ડ્સ. હવે હું એક નવી રેસીપી લઈને આવીશ.